કેમ છો મિત્રો? સ્વાગત છે તમારું જાદવ કિચન માં। આજે આપણે બનાવીશું બહાર જેવો ટેસ્ટી સ્ટ્રોબેરી જામ। સૌપ્રથમ આપણે 400 ગ્રામ જેટલી સ્ટ્રોબેરી લઈશું। ત્યારબાદ જરૂર મુજબ ખાંડ લઈશું અને જરૂર મુજબ મીઠું લઈશું। હવે આપણે સ્ટ્રોબેરીને આ રીતે કટ કરી લઈશું। સ્ટ્રોબેરીને આ રીતે કટ કરવાથી જામની અંદર થોડું ટેક્સચર રહેશે। જો તમારે જામ એકદમ સ્મૂથ બનાવવો હોય તો સ્ટ્રોબેરીને વધારે ચોપ કરી લેવી। તો મેં અહીંયા ધીરે ધીરે કરી બધી સ્ટ્રોબેરીઝને આ રીતે ચોપ કરી લીધેલ છે। હવે આપણે ગેસ સ્ટાર્ટ કરીશું। એક પેન લઈશું, તેમાં સ્ટ્રોબેરી એડ કરીશું। ત્યારબાદ હવે આપણે 150 ગ્રામ જેટલી ખાંડ એડ કરીશું। અહીં મેં લીધેલ સ્ટ્રોબેરી ટેસ્ટમાં મીઠી છે, એટલા માટે 150 ગ્રામ જેટલી ખાંડ લીધેલ છે। તો તમે ખાંડ છે તે સ્ટ્રોબેરીઝના ટેસ્ટ મુજબ લઈ શકો છો। આપણે અહીંયા સ્ટ્રોબેરીઝને અને ખાંડને સરખી રીતે મિક્સ કરી લઈએ। સરખી રીતે મિક્સ થઈ જાય એટલે આપણે અહીંયા 1 ચમચી વિનેગર એડ કરીશું। વિનેગરને બદલે 1 ચમચી લીંબુનો રસ પણ યુઝ કરી શકો છો। ત્યારબાદ આપણે જરૂર મુજબ મીઠું એડ કરીશું। મેં અહીંયા 1 ચમચી જેટલું મીઠું એડ કરેલ છે। હવે આપણે આ રીતે મિક્સ કરતા રહીશું। તમે જોઈ શકો છો ધીરે ધીરે સ્ટ્રોબેરીઝ અને ખાંડ ઓગળવા લાગી છે। પાંચ થી 7 મિનિટ આ રીતે મિક્સ કર્યા પછી તમે જોઈ શકો છો જામનું ટેક્સચર સારું એવું દેખાય છે। આપણે એક પ્લેટમાં જામને આ રીતે ચેક કરીએ તો તમે જોઈ શકો છો તે મેલ્ટ નથી થતું, એટલે જામ છે તે હવે રેડી છે। હવે આપણે જામને લાંબો સમય સુધી સ્ટોર કરવા માટે એરટાઇટ ગ્લાસ જારને સ્ટીરલાઇઝ કરી લઈશું। તો આપણે એક પાત્રમાં પાણી ગરમ કરી તેમાં બધી આઇટમ્સને સ્ટીરલાઇઝ થવા દઈશું। બધી આઇટમ્સ છે તે સ્ટીરલાઇઝ થઈ ગઈ છે, તો હવે આપણે એક પછી એક કાઢી લઈશું। સ્ટીરલાઇઝ્ડ કરેલ એરટાઇટ ગ્લાસ જારની અંદર તૈયાર કરેલ સ્ટ્રોબેરી જામ ભરી લઈશું। તો તૈયાર છે સ્ટ્રોબેરી જામ। તમે આ સ્ટ્રોબેરી જામ જરૂરથી ટ્રાય કરજો અને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો।
લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.